नमस्कार विद्यार्थी मित्रों, आपणे गया लेक्चर में श्रेणी जोड़ाण अने समांतर जोड़ाणना दाखला जोया था। अब विद्युत प्रवाहनी तापीय असर, अब आ तापीय असर एटले शुं? तो कोईपण साधन माथी आपणे विद्युत प्रवाह पसार करिए अने ए गरम थाय, उष्मा उत्पन्न थाय, एने एनी तापीय असर कहेवाय। अने तापीय असर ऊपर कार्य करता साधनों की आपणे वात करिए तो इस्त्री आ विद्युत प्रवाहनी तापीय असर ऊपर कार्य करे छे। पछी आपणुं ओवन आ विद्युत प्रवाहनी तापीय असर ऊपर कार्य करे छे। इवन फ्यूज तार, आपणो फ्यूज तार ए विद्युत प्रवाहनी तापीय असर छे, के एनी अंदर विद्युत प्रवाह पसार थाय एटले तार गरम थाय, અને ગરમ થાય જો એકદમ વધારે વિદ્યુત પ્રવાહ પસાર થાય તો આ તાર ગરમ થઈ અને પીગળી જાય, બરોબર, અને આગળ વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થઈ જાય એટલે વિદ્યુતના સાધનોને નુકસાન થાય નહીં। તો આ એની તાપીય અસર છે। આપણા ઘરે પણ તમે ટ્યુબલાઇટ અથવા બલ્બ ચાલુ કરો અને અડધા કલાક પછી તમે બલ્બને ટચ કરો તો એ બલ્બ ગરમ થાય છે, તો આ એની તાપીય અસર છે। એમ ઘણા સાધનોમાં તાપીય અસર જે છે એ અનિચ્છનીય હોય અને ઘણા સાધનો માટે એ ઈચ્છનીય હોય। એમ આપણા પંખો ચાલુ કરીએ અને પંખો ગરમ થાય તો એ અનિચ્છનીય છે, બલ્બ ગરમ થાય એ અનિચ્છનીય છે, ઉર્જાનો વ્યય થાય છે એટલા આ તાપીય અસર દ્વારા। અને આપણે ઇસ્ત્રીની અંદર જે ઇસ્ત્રી ગરમ થાય છે એ ઈચ્છનીય છે, આપણા ઓવનની અંદર રસોઈ બનાવીએ અને જે ગરમી મળે છે એ ઈચ્છનીય છે, હીટરની અંદર સ્વિચ પાડીએ પાણી ગરમ થાય, આ રૂમ ગરમ થાય હીટર, એ પણ ઈચ્છનીય છે। એમ તો જેમાં ગરમી ઉત્પન્ન થાય એ બધાને તાપીય અસર કહેવાય, સમજો। તો બેટરી અથવા કોષ, એમાં જે રાસાયણિક પ્રક્રિયાને લીધે એના બે ટર્મિનલ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન થાય છે, યાદ રાખજો। બેટરીમાં શું હોય, આપણે 6 વોલ્ટની બેટરી બોલીએ તો એના એક છેડા ઉપર +6 હોય અને બીજા છેડા ઉપર 0 હોય, એટલે બંનેનો ડિફરન્સ, આ તફાવત ઉત્પન્ન થયો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન થાય। અને આ વિદ્યુત સ્થિતિમાનના તફાવતના લીધે ઇલેક્ટ્રોન ગતિ કરે અને આ ઇલેક્ટ્રોન ગતિ કરે એટલે એ તારની અંદર અવરોધની અંદર વિદ્યુત પ્રવાહ રચાય છે, યાદ રાખજો, બરોબર। કોઈ પણ તાર લો તમે તો એમાં ઇલેક્ટ્રોન છે જ, મુક્ત ઇલેક્ટ્રોન છે જ, અને આ ઇલેક્ટ્રોન અંદર અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય એટલે આપણને તારના ડાયરેક્ટ બલ્બ જોઈન કરો તારની સાથે તો બલ્બ ચાલુ થતો નથી, પણ એ તારને બેટરી હારે જોડીને પછી બલ્બ જોઈન કરો તો બલ્બ પ્રકાશિત થાય છે। તો આ બેટરી દ્વારા જે ઇલેક્ટ્રોન છે એને ગતિ આપવામાં આવે છે, અને આ ગતિ આપવાનું કામ એટલા માટે થાય છે કે એમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન થાય છે અને એના લીધે આ વિદ્યુત પ્રવાહ રચાય છે। તો યાદ રાખજો, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ જાળવી રાખવા માટે બેટરી એ ખર્ચેલી જે ઉર્જા છે એ ઉર્જામાંથી અમુક ભાગ છે એ ઉપયોગી કાર્ય કરવા માટે, દાખલા તરીકે આપણે પંખો છે તો આપણે સ્વિચ પાડી તો એમાંની કેટલીક વિદ્યુત ઉર્જા છે એ પંખાના પાંખિયાને ફેરવવા માટે વપરાય, અને કેટલીક વિદ્યુત ઉર્જા છે એ એના તાપમાનમાં વધારો કરવા માટે વપરાય, બરોબર। તો આ જે વધારો કરવા માટે જે વપરાય છે એ એની તાપીય અસર છે, બરોબર। તો જો વિદ્યુત પરિપથ માત્ર અવરોધીય હોય તો પ્રાપ્તિ સ્થાનની ઉર્જા સતત ઉષ્મારૂપે જ વ્યય થાય છે, જેને વિદ્યુત પ્રવાહની તાપીય અસર કહે છે। અહીંયા સમજો, વિદ્યુત પરિપથ માત્ર અવરોધીય હોય, યાદ રાખજો આ શબ્દ, માત્ર અવરોધીય હોય, એનો મતલબ આપણે ઇસ્ત્રીની અંદર તાંબાનો તાર વાપર્યો હોય તો ગરમ ના થાય,
બરોબર સ્ત્રીની અંદર જે નિક્રોમનો તાર વાપરવામાં આવે છે આપણે સઘળી છે કે જેનો અવરોધ વધારે હોય એટલે વિદ્યુત પરિપથ અવરોધીય હોય તો ઉર્જા સતત ઉષ્મા રૂપે વ્યય થાય બરોબર જેને વિદ્યુત પ્રવાહની તાપીય અસર કહે છે કહેવાનો મતલબ જે પરિપથનો અવરોધ વધારે હોય તો એમાં ઉષ્મા છે વિદ્યુત ઉષ્મા છે એ ઉર્જા રૂપે સતત વ્યય થાય છે આ જે વ્યય થાય એને એની તાપીય અસર કહે છે આ યાદ રાખજો બરોબર હવે આ તાપીય અસર ઉપર કયા કયા સાધનો તો વિદ્યુત હીટર વિદ્યુત ઇસ્ત્રી ઓવન આ બધા સાધનો કાર્ય કરે છે બરોબર તો વિદ્યુત પ્રવાહની તાપીય અસર એટલે શું તો અહીંયા જો વિદ્યુત પરિપથ માત્ર અવરોધીય હોય તો પ્રાપ્તિ સ્થાન ની ઉર્જા સતત ઉષ્મા રૂપે એટલે કહેવાનો મતલબ ઉષ્મા રૂપે જ વ્યય થાય છે એટલે ગરમ થાય ઉષ્મા મળે જેને વિદ્યુત પ્રવાહની તાપીય અસર કહે છે ટૂંકમાં અહીંયા ટૂંકમાં આપણે એટલું યાદ રાખવાનું ટૂંકમાં વિદ્યુત પ્રવાહને લીધે ગરમી ઉત્પન્ન થાય તેને તાપીય અસર કહે છે અને આ તાપીય અસર ઉપર કયા કયા સાધનો કામ કરે છે તો તાપીય અસરનો ઉપયોગ એના ઉપર વિદ્યુત હીટર પછી વિદ્યુત ઇસ્ત્રી પછી ઓવન વગેરે સાધનો આ ઓવન પછી ફ્યુઝ વગેરે સાધનો વિદ્યુત પ્રવાહની તાપીય અસર પર કાર્ય કરે છે કાર્ય કરે છે અને આમાં જે આપણે ઉષ્મા વપરાય છે અથવા જે ઉષ્મા ઉત્પન્ન થાય છે એના માટે જૂલ નામના વૈજ્ઞાનિકે એક પ્રયોગ કર્યો અને એ જૂલના પ્રયોગ તરીકે ઓળખાયો અહીંયા આ જૂલનો તાપીય નિયમ સમજાવો એમ આપણે પરીક્ષામાં પૂછાય અથવા જૂલનો નિયમ એ કયો છે એક વાક્યમાં જૂલનો તાપીય નિયમ ખાલી જગ્યા છે તો એચ બરાબર આઈ સ્ક્વેર આર ટી આ જૂલનો તાપીય નિયમ છે તો સમજો આ જૂલનો તાપીય નિયમ જૂલનો તાપીય નિયમ એટલે આપણે એચ બરાબર આઈ સ્ક્વેર આર ટી ને
जूल नो तापीय नियम कहे छे, बराबर एच बराबर आई स्क्वेर आर टी, आ केवी रीतना आव्यु ए आपणे मेळवानुं छे। तो जोईए परिपथ बतायो छे, एमा आ आर अवरोध छे अने एमा विद्युत स्थितिमान नो तफावत आ आर अवरोध छे अने विद्युत स्थितिमान नो तफावत अहींया वी छे एटले आ वोल्ट मीटर बतावी छे अहींया અને અહીંયા એ મીટર બતાવ્યું છે અને અહીંયા આ બેટરી બતાવી છે અને અહીંયા કળ જોડી છે આ કળ અને આ પ્રમાણે વિદ્યુત પરી ગમે ત્યાં બતાવી શકાય, આ બેટરી અહીંયા પણ બતાવી શકાય, કળ અહીંયા બતાવી શકાય, એ મીટર અહીંયા બતાવી શકાય ગમે ત્યાં, પણ યાદ એટલું રાખવાનું કે એ મીટર છે એ શ્રેણીમાં જોડવું પડે લાઇનમાં, અને વોલ્ટ મીટર છે એ અવરોધની સાથે સમાંતર જોડવું પડે, આટલું યાદ રાખવાનું, બરોબર। આ મેં અહીંયા નીચે વી લખ્યું, કોઈ અહીંયા ઉપર પણ વી લખી શકે, મેં અહીંયા એ લખ્યો, કોઈ અહીંયા પણ એ લખી શકે, મેં અહીંયા કળ બતાવી, કોઈ અહીંયા પણ બતાવી શકે, આ મગજમાં રાખજો, બરોબર। હવે અહીંયા આગળ આપણે પ્લસ અને માઇનસ છે, આ મોટી લીટી હોય એને પ્લસ કહેવાય અને નાની લીટી હોય એને માઇનસ કહેવાય, આ માઇનસ છે તો અહીંયા માઇનસ બતાવવાનું ને અહીંયા પ્લસ બતાવવાનું, અને અહીંયા આગળ પ્લસ હોય ત્યાંથી વિદ્યુત પ્રવાહની દિશા બતાવવાની, આ વિદ્યુત પ્રવાહની દિશા એમ, પ્લસથી માઇનસ તરફ એમ, તો અહીંયા આગળ આપણે પ્લસ હતું એટલે અહીંયા આગળ પણ પ્લસ બતાવવાનું અને અહીંયા માઇનસ બતાવવાનું એમ। તો અહીંયા ધારો કે અવરોધ આર, એના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V અને આરમાંથી પસાર થતો પ્રવાહ I છે, તો ધારો કે અવરોધ R ના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V અને તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I છે। હવે આપણને ધારો કે T સમયમાં Q વિદ્યુત ભાર પસાર થાય છે, ધારો કે T સમયમાં Q વિદ્યુત ભાર પસાર થાય છે। હવે આપણે આગળના સૂત્રો અહીંયા યાદ કરવાના છે, યાદ રાખજો, અને આ Q વિદ્યુત ભાર પસાર થાય છે એટલે V સ્થિતિમાનના તફાવત હેઠળ Q વિદ્યુત ભારને ગતિ કરાવવા માટે કરવું પડતું કાર્ય W છે, અને કરવું પડતું કાર્ય W છે, આપણી લેજો। હવે આપણી પાસે સૂત્રો જે આપણે અત્યાર સુધી ભણ્યા એક આવું ભણ્યા છીએ, અહીંયા I બરાબર ક્યુના છેદમાં ટી, એક આ સૂત્ર આવ્યું આપણે, કે એકમ સમયમાં વાહકમાંથી પસાર થતા વિદ્યુત ભારને વિદ્યુત પ્રવાહ કહે છે, એટલે I બરાબર ક્યુના છેદમાં ટી, અને પછી આપણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બરાબર W ના છેદમાં Q, આ આપણે આ બે સૂત્રો આગળ ભણ્યા છીએ। હવે આ સૂત્રોનો આપણે ઉપયોગ કરવાનો છે, અને આપણું ત્રીજું સૂત્ર છે P બરાબર VI, યાદ રાખજો, બરાબર। આને P એટલે એને બીજા શબ્દોમાં કહેવું હોય તો W ના છેદમાં T, આ આપણે આ સૂત્રોનો આમાં ઉપયોગ કરવાનો છે। હવે આ કરવું પડતું કાર્ય, આ જે કરવું પડતું કાર્ય છે એ એમાં ઉર્જા સ્વરૂપે સંગ્રહાય, એટલે યાદ રાખજો, તો અહીંયા કરવું પડતું કાર્ય
તો આ કાર્ય ડબલ્યુ બરાબર આ ડબલ્યુ છે તો આ હામે જાય એટલે ડબલ્યુ બરાબર આપણું સૂત્ર થયું વી ગુણ્યા ક્યુ અને હવે આ આઈ બરાબર ક્યુ ટી હતું એટલે આ ક્યુ બરાબર શું થાય તો આ ટી હામે જાય એટલે અહીં આગળ વી અને આ ક્યુની જગ્યાએ આઈ ટી એટલે વી આઈ ટી આ ડબલ્યુ બરાબર વી આઈ ટી થયું અહીંયા જ્યાં ક્યુ બરાબર આઈ ટી એમ એટલે આઈ ટી છે એમ હવે આપણે આ ડબલ્યુના છેદમાં એટલે આ પાવર કહેવાય એકમ સમયમાં થતું કાર્ય એને આપણે પાવર તરીકે ઓળખીએ છીએ અથવા ખર્ચાતી ઉર્જા આ ડબલ્યુ હતું તો આ ડબલ્યુના છેદમાં ટી બરાબર વી આઈ ટી એના છેદમાં ટી એટલે આ ટી ટી ઉડી ગયું અને ડબલ્યુના છેદમાં ટી એને આપણે પાવર કહીએ એટલે પી બરાબર અહીંયા વી આઈ થયું આ સૂત્ર મગજમાં રાખજો પી બરાબર વી આઈ જ્યાં પાવર પી બરાબર ડબલ્યુના છેદમાં ટી એકમ સમયમાં ખર્ચાતી ઉર્જા કરવું પડતું કાર્ય એને પાવર કહેવાય બરોબર એટલે પી બરાબર ડબલ્યુના છેદમાં ટી પી બરાબર વી આવી થઈ હવે આપણે ટી સમયમાં પરિપથમાં પૂરી પરાતી ઉર્જા એટલે અહીંયા ટી સમયમાં ખર્ચાતી ઉર્જા બરાબર પી ગુણ્યા ટી બરાબર પાવર ગુણ્યા સમય બીજા શબ્દોમાં કહેવું હોય ગુજરાતી ભાષામાં તો પાવર ગુણ્યા સમય છે એટલે જ્યાં પી દેખાય ત્યાં આપણે પીની જગ્યાએ વી આઈ લખ્યું એટલે આપણે અહીંયા ઉપર છે આ પી બરાબર વી આઈ અને ગુણ્યા ટી એટલે આ વી આઈ ટી થયું બરાબર અને હવે જ્યાં વી દેખાય ત્યાં આપણે આ વી બરાબર આઈ આર ઓહમનો નિયમ એટલે વીની જગ્યાએ મેં આઈ આર લખ્યું અને વત્તા આઈ ટી જ્યાં વી બરાબર આઈ આર એટલે અહીંયા થયું આઈ આઈ એટલે આઈ સ્ક્વેર આર ટી આ આઈ સ્ક્વેર આર ટી અહીં આગળ જે ખર્ચાતી ઉર્જા છે એ ઉષ્મા ઉર્જા સ્વરૂપે એની અંદર સંગ્રહ થાય છે એટલે આને આપણે એચ કહીએ એટલે એચ બરાબર આઈ સ્ક્વેર આર ટી બરાબર જેને જૂલ ઉષ્મા કહે છે અહીંયા જેને જૂલ ઉષ્મા કહે છે અને આ ઘટનાને જૂલ અસર કહે છે આ ઘટનાને જૂલ અસર કહે છે બરોબર જૂલ અસર સમજાવો તો આપણે જૂલનો તાપીય નિયમ જ આટલો સમજાવવાનો આટલો સુધી અથવા જૂલ ઉષ્મા સમજાવો અથવા જૂલનો તાપીય નિયમ સમજાવો તો આટલું લખવાનું બરોબર આને જૂલનો તાપીય નિયમ પણ કહે છે તથા આ નિયમને જૂલનો તાપીય નિયમ કહે છે બરોબર તો જૂલનો તાપીય નિયમ કયો તો એચ બરાબર આઈ સ્ક્વેર આર ટી આ એનો તાપીય નિયમ છે હવે એના ઉપરથી આપણે એચને જુદા જુદા સ્વરૂપે આપણે આ એચના ત્રણ સૂત્રો આવ્યા એક એચ બરાબર આપણે અહીંયા વી આઈ ટી પણ લખી શકાય એચ બરાબર વી આઈ ટી પણ લખી શકાય અને એચ બરાબર પી ગુણ્યા ટી પણ લખી શકાય એટલે આપણા આ ત્રણ સૂત્રો ખર્ચાતી ઉર્જા માટેના ત્રણ સૂત્રો છે આ ત્રણ સૂત્રો એક પી ગુણ્યા ટી પાવર ગુણ્યા સમય બીજો વી આઈ ટી અને ત્રીજો આઈ સ્ક્વેર આર ટી એનો મતલબ આ જે ઉર્જા છે એ
ત્રણ બાબતો ઉપર આધાર રાખે છે. કઈ કઈ બાબતો ઉપર આધાર રાખે છે યાદ રાખજો. તો ત્રણ બાબતો ઉપર આધાર રાખે છે. પહેલી કઈ? તો I સ્ક્વેર એટલે વિદ્યુત પ્રવાહ ના વર્ગના સમપ્રમાણમાં છે. આને સમપ્રમાણ કહેવાય. છેદમાં આપ્યું હોય તો એને વ્યસ્ત પ્રમાણ કહેવાય. તો અહીંયા ત્રણ બાબતો ઉપર આધાર રાખે છે. એક વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં, બીજું અવરોધના સમપ્રમાણમાં, અને ત્રીજું સમયના સમપ્રમાણમાં. આ ત્રણેયના સમપ્રમાણમાં છે. એનો મતલબ જો તમે વિદ્યુત પ્રવાહ વધારે પસાર કરો તો ઉર્જા વધારે ઉત્પન્ન થાય. તમારે ખાલી 140 વોલ્ટનો બલ્બ છે અને આપણે નવરાત્રિમાં પેલા 1000 વોલ્ટનો બલ્બ રાખીએ છીએ, આપણે જેને હેલોજન ફોક્સ કહીએ છીએ, તો એની નીચે તમે ઊભા રહો તો પણ તમને ગરમી લાગે. એમાં વિદ્યુત પ્રવાહ વધારે ખેંચાય છે, બરાબર. એનો અવરોધ પણ વધારે હોય. એટલે જો વિદ્યુત પ્રવાહ વધારે પસાર કરવામાં આવે તો પણ ઉર્જા વધુ મળે. બીજી વસ્તુ, અવરોધ વધારે હોય તો પણ ઉષ્મા વધારે મળે. દાખલા તરીકે આપણી આ ટંગસ્ટન ધાતુ જેનો આપણે વિદ્યુત સઘળીની અંદર ઉપયોગ કરીએ છીએ, તો એનો અવરોધ એકદમ વધારે છે. એટલે વિદ્યુત પ્રવાહ ચાલુ કરીએ એટલે ધીરે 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 તાર ગરમ થઈ જાય છે. અને ત્રીજું સમય, કે વધારે સમય માટે આપણે જો વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો પણ, કહેવાનો મતલબ વધુ ઉર્જા ઉત્પન્ન થાય છે. એટલે આ સવાલ યાદ રાખજો. વિદ્યુત અવરોધમાંથી પસાર કરતા ઉત્પન્ન થતી ઉષ્મા કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? તો વાહકમાં વિદ્યુત પ્રવાહ વેવડાવતા અવરોધને કારણે મળતી જે ઉષ્મા ઉર્જા છે એને આપણે જૂલ ઉષ્મા પણ કહેવામાં આવે છે, અને એને જૂલ અસર પણ કહેવામાં આવે છે. જૂલ ઉષ્મા અથવા જૂલ અસર, ઓકે. અને આ આપેલા તાપમાનનો અવરોધ, એના કહેવાનો મતલબ એ કહેવા વિદ્યુત પ્રવાહ છે એ સમયમાં, સમય, અવરોધ અને વિદ્યુત પ્રવાહ ત્રણેય ઉપર કહેવાનો મતલબ આધાર રાખે છે. તો અહીંયા સવાલ આપણો, કે વિદ્યુત પ્રવાહ દ્વારા ઉત્પન્ન થતી ઉષ્મા કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? એટલે અહીંયા વિદ્યુત પ્રવાહ દ્વારા ઉત્પન્ન થતી ઉષ્મા કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? તો આપણા સૂત્ર જ યાદ રાખવાનું છે, H બરાબર I સ્ક્વેર RT. એટલે અહીં આગળ પહેલું કે વિદ્યુત પ્રવાહના એટલે અવરોધમાં ઉત્પન્ન થતી ઉષ્મા વિદ્યુત પ્રવાહ દ્વારા અવરોધમાં ઉત્પન્ન થતી ઉષ્મા એક, વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં હોય છે. બે, અવરોધના સમપ્રમાણમાં હોય છે. અને ત્રણ, સમય એટલે અહીંયા સમયના સમપ્રમાણમાં હોય છે.
સમપ્રમાણમાંનો મતલબ એકનું મૂલ્ય વધે તો સામે બીજાનું મૂલ્ય પણ વધે એને સમપ્રમાણ કહેવાય. બરોબર? એટલે અહીંયા આગળ આ આઈ વધે એટલે ઓટોમેટિક એચ વધે, આર વધે તો પણ એચ વધે, અને ટી વધે તો પણ એચ વધે. ઓકે? એટલે આ યાદ રાખવાનું છે તમારે. હવે આપણે જુઓ, અહીંયા ચોપડીમાં ઉદાહરણ આપ્યું છે 12.10.